शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतः पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललितान् श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सदगुरुदेव की जय। मारो स्क्रीन देखाय છે ને? नमो थैंक यू। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामी इति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। ओम नमो भगवते वासुदेवाय। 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 यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरह कातर आजुहाव। यं मनुपेत पेत कृत्यं द्वैपायनो मुनिनाथातर आजुहाव। पुत्रेति तन्मयतया तरवोऽभिनेदु स्तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। पुत्रेति तन्मयता तरवो बिनेदु स्तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। यः स्वानुभावमखिल श्रुतिसारमेकम् अध्यात्मदीपमतितीर्षतां तमोऽन्धम्। यः स्वानुभावं श्रुतिसारमेकम्
अध्यात्मदीपमतीशतां तमोदम् संसारिणां करुणयाः पुराणगुह्यम् तं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम् संसारिणां करुणया पुराणगुह्यम् व्याससूनुमुपयामि गुरुं मुनीनाम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये शृण्वतां स्वकतः कृष्णः पुण्यश्रवणकीर्तनः शृण्वतां कथा कृष्ण श्रवणकीर्तना हृदीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुहृत्सताम् भद्राणि विदुनोति सुहृत्सताम् नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया अभद्रेषु भगवत सेवयाम् भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी भगवती श्लोके भक्तिर्भवति नैष्ठिकी ઉત્તમ શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ એ મનુષ્ય જીવનનું એકમાત્ર ચરમ લક્ષ્ય છે. એકમાત્ર, નો અધર પર્પસ. આપણને મનુષ્ય જન્મ આપવામાં આવ્યો છે એનો બીજો કોઈ પર્પસ નથી. એકચ્યુઅલી આપણને એવું લાગે કે આપણે ધન કમાવાનું છે ને આપણે કુટુંબનું પાલન પોષણ કરવાનું છે, આપણે કીર્તિ કમાવી જોઈએ, આપણે આનંદ પ્રમોદ કરવો જોઈએ. There is no other intent. This is the only intent. કે ઉત્તમ શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થાય. That is the only intent. બીજો કોઈ પર્પસ છે નહીં. પણ આપણે બધા કેવા મિસગાઈડ થઈ જઈએ છીએ. અલગ અલગ પ્રકારના બીજા જે કહેવાય કે પર્પસમાં ખોવાઈ જઈએ છીએ. અને જેમ જેમ આપણે શ્રીમદ ભાગવતમનું શ્રવણમ કરીએ છીએ તેમ તેમ ભગવાનના જે આ દિવ્ય ગુણો છે એ દિવ્ય ગુણો પ્રત્યે આપણે સભાન બનતા જઈએ છીએ. અને જેમ જેમ આપણે એના પ્રત્યે સભાન બનતા જઈએ છીએ, ભગવાનના દિવ્ય ગુણો અને ભગવાનના ભક્તોની જે સેવા ભાવ છે એનાથી આપણે સભાન બનીએ છીએ. કોઈ પણ વસ્તુથી આપણે જયારે સભાન બનીએ ને, કોઈ પણ વસ્તુને જયારે આપણે નોટિસ કરતા થઈએ ને, ઓ આ તો આ રીતે છે એમ જયારે મનમાં લાગવા માંડે ને ત્યારે એ વસ્તુ આપણી અંદર વણાવવા માંડે. જ્યાં સુધી નોટિસ ન થતી હોય ત્યાં સુધી એમાં આપણા જીવનમાં વણાય નહીં. પણ જેવું નોટિસ થવાનું શરૂ થાય, ભાગવતમ વાંચવાનો, સાંભળવાનો, ચિંતન મનન કરવાનો અને બોલવાનો જે ફાયદો છે શું છે? It starts getting registered in our mind and in our consciousness. આપણા મન અને ચેતનામાં એ રજીસ્ટર થવાનું ચાલુ થઈ જાય છે કે ઓહો ભગવાનના દિવ્ય ગુણો કેવા છે. આ ભૌતિક જગતથી બધું પરે છે. આપણને જે દેખાય છે આપણી ઇન્દ્રિયોથી ગમ્ય છે તેનાથી પરે છે ભગવાન. પણ ભગવાનના ભક્તો જે છે એ એમની પાસે એક ચાવી છે. એ ચાવીથી એ આ રહસ્યને સારી રીતે ઉકેલીને પોતે એનો લાભ ઉઠાવી શકે છે. એ રહસ્યની ચાવી શું છે? તો કે સેવા ભાવ. જેમ જેમ આપણે દ્વારિકાની રાણીઓ અને બીજા બધા ભક્તો જે છે એમનો સેવા ભાવ સમજવા મળીએ,
અને એ સેવા ભાવથી એ ભગવાનને કેવી રીતે ભજે છે એ જોવા મળીએ, સમજવા મળીએ, તેમ તેમ આપણામાં પણ આપણને પણ એ ચાવી મળતી જાય છે. નોઈંગ ઇઝ એવરીથિંગ. જ્ઞાન અથવા તો જાણવું એ હરે કૃષ્ણ એ સૌથી મોટું જેને કહેવાય ને કે મનુષ્ય જીવનનો ફાયદો છે. બીજા કોઈ શરીરમાં સમજી શકાતું નથી. ઓનલી બાય હિયરિંગ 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 so that we can understand and we can develop pure devotional service. શુદ્ધ ભક્તિમય સેવાનો વિકાસ થઈ શકે છે. યસ કીર્તિકુમાર પ્રભુ, આજના જપા વોરિયર્સના નામ લેશો. હરે કૃષ્ણ પ્રભુજી, અવાજ આવે છે? હા, આવે છે. બાપુ અમરસિંહજી પ્રભુજી, સુરેશભાઈ પ્રભુજી, ડોક્ટર જિગ્નેશ કોચિયા પ્રભુજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, અનિતાબેન ગોહિલ માતાજી, જયેશ જોડિયા પ્રભુજી, ચંદુભાઈ પટેલ પ્રભુજી, ડોક્ટર પ્રકાશ પ્રભુજી, નિર્મલા માતાજી, દર્શના રાજપુર માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, ગુરુનાથ પ્રભુજી, શોભાબેન ગુર્જર માતાજી, હિરલ પાઠક માતાજી, ચિરાગ પાઠક પ્રભુજી, વિજયા ઝાલા માતાજી, મીમાસા પાઠક માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, સંજય માંગરોલિયા પ્રભુજી, કલ્પના પટેલ માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, જલ્પા મકવાના માતાજી, હેમા માતાજી, મુકેશ પ્રભુજી, અમિતા રાવલ માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, નિકેતા મોદી માતાજી, હેતલ મિસ્ત્રી માતાજી અને પૂનમ મંડલ માતાજી. ટોટલ 30 છે પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી. અને બધા જ જપા વોરિયર્સનું હૃદયપૂર્વક અભિવાદન છે. અને ખરેખર આ રીતે આપણે રેગ્યુલરલી શ્રીમદ ભાગવતમ જે છે, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાથી શ્રીમદ ભાગવતમ જે છે એનું અધ્યયન, એની સમજ અને આપણા જીવનમાં એનું ઇમ્પ્લિમેન્ટેશન જે છે એ કરવા માટે સમર્થ બનીએ છીએ. સો chanting is the basis for understanding all the scriptures. અને એ કૃષ્ણ તત્વ, એ કૃષ્ણ ભક્ત તે સર્વ જ્ઞાની કે જે કોઈ પણ ભક્તિ, ભગવાનનું નામ લેવામાં જે ભાવ ધરાવે છે એને સર્વ જ્ઞાની કહેલો છે. કારણ કે વેદેસ્તુ સર્વે અહમેવ વેદ્યો. ભગવાન કહે છે બધા જ વેદોમાં જાણવા લાયક હું છું. જેમ જેમ ભગવાનના નામમાં પ્રીતિ થતી જાય તેમ તેમ આપણને બધા વેદોનું જ્ઞાન છે સ્વયં સ્ફુરિત આપણને ખબર પડે. ડૂઝ એન્ડ ડોન્ટ્સ, આ કરવું જોઈએ, આ ન કરવું જોઈએ, લાઈક ધેટ. એનીવે, લેટ અસ સ્ટાર્ટ. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 11મો અધ્યાય. Let me see screen. શ્લોકા નંબર Hmm. 37. મારી સ્ક્રીન દેખાય છે પ્રભુ? હા પ્રભુજી. તમયમ મન્યતે લોકો તમયમ મન્યતે લોકો ઈસંગમ અપી સંગિનમ ઈસંગમ અપિ સંગનમ આત્મૌપમ્યેનમ અનુજમ આત્મૌપમ્યેન મનુજમ વ્યાપૃવાનમ યતો મુદઃ વ્યાપુર્વાન યથો બુધ તમયમ મન્યતે લોકો તમયમ મન્યતે લોકો ઈસંગમ અપી સંગિનમ
ईशङ्गम् अपि सङ्गिनम् आत्मौपम्येनम् अनुजम् अपि मेनानुजम् आप्नुवानं यतो बुधः आप्नुवानं यतो बुधः तमयं मन्यते लोको समयं बोलते लोको संगम अपि संगिनम् संगम अपि संगिनम् आत्मौपम्येन मनुजम् आत्मौपम्येन मनुजम् व्यापृण्वानं यतो बुधः અપ્રમાણ બુધઃ આમાં શ્લોકમાં એક શબ્દ જે થોડો ડિફિકલ્ટ છે એ બીજી લાઈનનો પહેલો શબ્દ ही असंगम अपि અથવા ये संगम ही संगम રાઈટ અને ય જોડાયેલો છે તો એ રીતે બોલવાનો પ્રયત્ન કરજો અને છેલ્લી લાઈનમાં યતો બુધ એકચ્યુઅલી અબુધ છે પણ when we recite in a શ્લોક યતો બુધ આવી જાય છે સાયલેન્ટલી રાઈટ try to cover that yes પ્રભુજી તમયં મન્યતે લોકો સમયં મન્યતે લોકો યસંગમ અપિ સંગિનમ સંગમ અપિ સંગિનમ આત્મોપમ્યેન મનુજમ આત્મોપમ્યેન મનુજમ વ્યાપૃણ્વાનં યતો બુધ વ્યાપૃણ્વાનં યતો બુધઃ સમયં મન્યતે લોકો સમયં મન્યતે લોકો સંગમપી સંગિનમ સંગમ અપિ સંગિનમ હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી સ્ક્રીન નથી ડિસ્પ્લે નથી થતી બંધ થઈ ગઈ સ્ક્રીન દેખાય નથી છે ને? દેખાતી ડિસ્પ્લે દેખાય છે દેખાય છે દેખાય છે આત્મૌપમ્યેન મનુજમ એટલે બુક હોય તો જોડે લઈને જ બેસ ઝૂમ આઉટ કરો એટલે થઈ પ્રભુજી જશે. હું બોલું પ્રભુજી હા બુક છે મારી પાસે હરે કૃષ્ણ હરે કૃષ્ણ બોલો બોલો તમયં મન્યતે લોકો મન્યતે લોકો કુસંગમ અપિ સંગિનમ સંગમ અપિ સંગિનમ આત્મૌપમન્યેન મનુજમ આત્મોપમ્યેન મનુજમ વ્યાપૃવાનમ યતો બુધ અપ્રમાણમ યતો બુધઃ સમયં મન્યતે લોકો સમયં મન્યતે લોકો હરિસંગમ અપિ સંગિનમ
श्रीसङ्गमपि सङ्गिनम् आत्मोमप्येन मनुजम् आत्मोऽप्येनमनुजम् व्यापृण्वानं यतो बुधः व्यापृण्वानमतो तमयं मन्यते लोको तमयं मन्यते लोको ईसङ्गम् अपि सङ्गिनम् ईसङ्गम् अपि सङ्गिनम् आत्मोपम्येन मनुजम् आत्मोपम्येन मनुजम् व्यापृण्वानं यतो बुधः व्यापृण्वानं यतो बुधः तमयं मन्यते लोको तमयं मन्यते लोको यं सङ्गमपि सङ्गिनम् सङ्गम् अपि सङ्गिनम् आत्मौपम्येन मनुजम् आत्मोपम्येन मनुजम् व्यापृणानं यतो बुधा व्यापूर्वाणं यतो बुधः तमयं मन्यते लोको तमयं मन्यते लोको सङ्गमपि सङ्गिनम् ऋसङ्गमपि सङ्गिनम् आत्मौपम्येन मनुजम् आत्मोपम्येन मनुजम् व्यापृण्वानं यतो बुधः व्यापूर्वाणं यतो बुधः तमयं मन्यते लोको तमयं मन्यते लोको हि सङ्गमपि सङ्गिनम् सङ्गम् अपि सङ्गिनम् आत्मौपम्येन मनुजम् आत्मौपम्येन मनुजम् व्यापृण्वानं यतो बुधः व्यापूर्वाणं यतो बुधः तमयं मन्यते लोको तमयं मन्यते लोको ऋसङ्गम् अपि सङ्गिनम् ऋसङ्गम् अपि सङ्गिनम् आत्मोपम्येन मनुजम् आत्मोपम्येन मनुजम् व्यापृण्वानं यतो बुधः व्यापूर्वाणं यतो बुधः तमयं मन्यते लोको तमयं मन्यते लोको सङ्गम् अपि सङ्गिनम् सङ्गम् अपि सङ्गिनम् आत्मोपम्येन मनुजम् आत्मोपम्येन मनुजम् व्यापुण्
पुण्यवानं यतो बुधः व्यापूर्णवानं यतो बुधः तमयं मन्यते लोको समयं मन्यते लोको यसङ्गम् अपि सङ्गिनम् त्रिसङ्गम् अपि सङ्गिनम् आत्मोपम्येन मनुजम् आत्मोपम्येन मनुजम् व्यापुण्यवानं यतो बुधः व्यापूर्णवानं यतो बुधः समयं मन्यते लोको समयं मन्यते लोको लोको त्रिसङ्गम् अपि सङ्गिनम् त्रिसङ्गमपि सङ्गिनम् आत्मोपमयेन मनुजम् आत्मोपम्येन मनुजम् व्यापृण्वानं यतो बुध व्यापूर्णवानं यतो बुधः समयं मन्यते लोको समयं मन्यते लोको यसङ्गम् अपि सङ्गिनम् संगमपि सङ्गिनम् आत्मोपम्येन मनुजम् आत्मोपम्येन मनुजम् व्यापानं यतो बुधः व्यापुणवानं यतो बुधः तमयं मन्यते लोको समयं मन्यते लोको सङ्गमपि सङ्गिनम् त्रिसङ्गमपि सङ्गिनम् आत्मोपम्येन मनुजम् आत्मोपम्येन मनुजम् व्यापृण्वानं यतो बुधः व्यापृण्वानं यतो बुधः समयं मन्यते लोको मन्यते लोको यसङ्गमपि सङ्गिनम् त्रिसङ्गमपि सङ्गिनम् आत्मौपम्येन मनुजम् आत्मोपम्येन मनुजम् व्यापृण्वानं यतो बुधः व्यापूर्णवानं यतो बुधः समयं मन्यते लोको समयं मन्यते लोको यासङ्गम् अपि सङ्गिनम् संगमपि सङ्गिनम्
आत्मौपम्येन मनुजम् मनुजम् व्यापृण्वानं यतो बुधः व्यापूर्णवानं समयं मन्यते लोको समयं मन्यते मन्यते लोको यसङ्गमपि सङ्गिनम् संगमपि संगिनम् आत्मोपम्येन मनुजम् आत्मोपम्येन मनुजम् व्यापृण्वानं यतो बुधः व्यापृण्वानं यतो बुधः समयं मन्यते लोको समयं मन्यते यशगमपि सङ्गिनम् आत्मौपम्येन मनुजम् आत्मोपम्येन मनुजम् व्यापूर्णवानं यतो बुधो व्यापूर्णवानं यतो बुधः શબ્દાર્થ લઈશું હવે આપણે. બુક હોય તો સાથે રાખજો, કારણ કે મારું શેરિંગ જે છે કદાચ અફેક્ટ થઈ શકે છે આજે. એટલે જ બધાને વિનંતી કરું છું ને, પહેલા આપણે વાત પણ થઈ હતી કે બધાએ ભાગવતમ વસાવી લેવું જોઈએ. અને આટલું મોટું ભાગવતમ કેવી રીતે વસાવાય? ઇટ ઇઝ વેરી કોસ્ટલી. કઈ વાંધો નહીં, આપણે હવે એક એક કેન્ટો પણ હવે મળે છે. હરે કૃષ્ણ. Microphone is off or what? Am I audible? Yes, Prabhuji. Yes, Prabhuji. Thank you. So, જરૂર સાથે રાખવું જોઈએ. અને ઘરમાં ભાગવતમ હોય, યમદૂતો પ્રવેશ નથી કરતા, અને સો વી શુડ ઓલ ટેક બેનિફિટ ઓફ ઇટ. સાક્ષાત ભગવાનનો શબ્દાવતાર છે. તો અને વી કેન એફોર્ડ ને, વાય વી કેન નોટ એફોર્ડ? ગમે તેવી બીજી કોઈ રીતે આપણે યુઝ થતા હોય છે તો પૈસા, તો શા માટે આના માટે યુઝ ના થાય? શ્રી કૃષ્ણને પધરામણી કરો તમારા ઘરમાં, અને પધરામણી થાય તો અમરીશ પ્રભુને ફોટો મોકલાવજો. અમરીશ પ્રભુ વોટ્સએપમાં ગ્રુપમાં શેર કરશે. અને ઓકે, ચાલો શબ્દાર્થ વાંચીશું. તમ ભગવાન કૃષ્ણને અયમ આ બધા સામાન્ય માણસો મન્યતે મનમાં માને છે, લોકઃ બદ્ધ જીવાત્માઓ ઈ અવશ્ય અસંગમ અસંગ નિસ્પૃહી અપી છતાં સંગીનમ પ્રભાવિત આત્મ પોતે ઔપમ્યૈન પોતાની તુલનામાં મનુજમ સાધારણ મનુષ્ય વ્યાપૃણવાનમ માં લાગેના રહીને
રહીને યતઃ કારણ કે અબુધ અજ્ઞાનતાને લીધે મૂર્ખ મૂર્ખતાને લીધે મૂર્ખ ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ અભય ચરણારવિંદ એસી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ કી જય. અનુવાદ. ભગવાન તો અનાસક્ત છે, પણ અજ્ઞાનતાવશ ભૌતિકવાદી જીવો ભગવાનને પોતાના જેવા જ અને પદાર્થો વડે પ્રભાવિત થનારા માને છે. આપણા બધાની વાત છે આ બધી. અજ્ઞાનતાવશ ભૌતિકતાવાદી જીવો ભગવાનને પોતાના જેવા જ અને પદાર્થો વડે પ્રભાવિત થનાર માને છે. આઈ ડોન્ટ નો કોનો હેન્ડ રેસ છે, મને દેખાતો નથી. અમરીશ પ્રભુ. સો પ્રભુજી હું વાંચી લઉં. વાંચો માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા પ્રભુપાદ કી જય. ભાવાર્થ. અહીં અબુધ એ શબ્દનો મહત્વનો છે. માત્ર ભોળા અજ્ઞાનને લીધે મૂર્ખ દુનિયાવી વિતંડાવાદીઓ પરમેશ્વરને ખોટી રીતે સમજે છે અને નિર્દોષ લોકોમાં પ્રચાર કરીને તેમની મૂર્ખાઈ ભરેલી કલ્પનાઓ ફેલાવે છે. પરમેશ્વર શ્રી કૃષ્ણ મૂળ આદ્ય વ્યક્તિત્વધારી પરમેશ્વર છે અને જ્યારે તેઓ સ્વયં સૌની સમક્ષ હાજર હતા ત્યારે દરેક ક્ષેત્રમાં તેમણે પૂર્ણ સ્વરૂપે દિવ્ય શક્તિનું દર્શન કરાવ્યું હતું. જેમ અમે શ્રીમદ ભાગવતના પ્રથમ શ્લોકમાં સમજાવી ગયા છીએ તેમ તેઓ પોતાની ઈચ્છાનુસાર કાર્ય કરવા માટે સંપૂર્ણપણે સ્વાધીન છે. તેમના સઘળા કાર્યો સુખમય, જ્ઞાનમય અને શાશ્વત છે. માત્ર મૂળ દુનિયાવી લોકો જ તેમના જ્ઞાનમય અને આનંદમય સ્વરૂપ કે જેનું ભગવદ્ ગીતા અને ઉપનિષદોમાં સમર્થન કરેલું છે તેનાથી અજ્ઞાત હોવાને લીધે તેમના વિશે ગેરસમજ કરે છે. તેમની વિવિધ શક્તિઓ કુદરતી ક્રમની પૂર્ણ યોજનાપૂર્વક કાર્યરત છે અને પોતાની વિવિધ શક્તિઓ દ્વારા સઘળા કાર્યો કરીને તેઓ શાશ્વત રીતે પરમ સ્વતંત્ર રહે છે. જ્યારે તેઓ વિવિધ જીવો ઉપરની પોતાની અહૈતુકી કૃપા થકી પૃથ્વી પર અવતાર લે છે ત્યારે તેઓ તેમની પોતાની શક્તિ વડે જ તેમ કરે છે. તેઓ પ્રકૃતિના ગુણોની કોઈ સ્થિતિને અધીન નથી અને તેઓ આદ્ય સ્વરૂપે જેવા જ છે તેવા જ અવતરે છે. માનસિક તાર્કિકો પરમ પુરુષ તરીકે તેમના વિશે ગેરસમજ કરે છે અને તેમના નિર્વેશવાદી લક્ષણો અગમ્ય બ્રહ્મ છે અને તે સર્વ કાય છે એમ માને છે. આવો ખ્યાલ એ પણ બદ્ધ જીવની પેદાશ છે, કારણ કે તેઓ તેમની વ્યક્તિગત શક્તિથી આગળ જઈ શકતા નથી. તેથી ભગવાને જે પોતાની મર્યાદિત શક્તિની કક્ષાએ ગણે છે તે સામાન્ય માણસ છે. આવા માણસને ભગવાન ભૌતિક પ્રકૃતિના ગુણોથી પ્રભાવિત થતા નથી એમ સમજાવી શકાતું નથી. તે સમજી શકતો નથી કે સૂર્યને ચેપી પદાર્થની અસર કદીય થતી નથી. તર્કબાજે દરેક વસ્તુને તેમના પોતાના પ્રાયોગિક જ્ઞાનની દ્રષ્ટિએ સરખાવે છે. તેથી લગ્નના બંધનમાં સામાન્ય માણસની જેમ ભગવાન પણ ચાલતા દેખાય છે. ત્યારે ભગવાન એક સાથે 16,000 કે તેથી વધારે પત્નીઓને પરણી શકે છે એ ધ્યાનમાં લીધા વિના તેઓ તેમને પોતાના જેવા માને છે. અલ્પ જ્ઞાનને લીધે તેઓ સિક્કાની એક બાજુનો ઇનકાર કરીને તેમની બીજી બાજુનો સ્વીકાર કરે છે. એટલે કે માત્ર અજ્ઞાનને લીધે જ તેઓ ભગવાન કૃષ્ણને હંમેશા પોતાના જેવા ધારે છે અને તેમના પોતાના નિર્ણયો બાંધે છે કે જે શ્રીમદ ભાગવતમની દ્રષ્ટિએ ખોટા અને નિરર્થક હોય છે.
શીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. આપણે બહુ બધા ઋણી છીએ શ્રીલા પ્રભુપાદના. કારણ કે કોણ આપણને આટલું, જેને કહેવાય કે ડિટેલમાં ફરી ફરીને સમજાવવાનો પ્રયત્ન કરે. એકચ્યુઅલી ખાસ કરીને જે લોકો ભારતમાં જન્મ્યા હોય છે એ લોકો એમ નથી કહેતા કે જે ઘણા બધા લોકો એવું કે ભાઈ જે લોકો શાકાહારી હોય છે એમને B12 ની ઉણપ હોય છે. ઘણા બધા લોકો એવું કહેતા હોય, રાઈટ? તો એવી રીતે ભારતમાં જન્મ્યા હોય ને એ એક બહુ મોટા સ્પિરિચ્યુઅલ ડેફિસિટ સાથે જન્મ્યા હોય છે. અરે ભારતવાળા તો બધા ભાગ્યવાન કહેવાય. તમે કેમ આવી વાત કરો છો? ભાગ્યવાન લોકો માટે આવી વાત કરો છો? યસ. પ્રભુપાદને પણ જયારે પ્રશ્ન પૂછવામાં આવ્યો ને કે તમે ભારતમાં લગભગ 70 વર્ષ, ઓલમોસ્ટ 70 વર્ષ સુધી ભારતમાં હતા, કેટલી બધી મહેનત કરી કૃષ્ણ ભાવનામૃતને ફેલાવવાની, લીગ ઓફ ઝાંસીની સ્થાપના કરીને 12 વર્ષ તો શ્રી રાધા દામોદર મંદિરમાં વૃંદાવનમાં રહીને ત્યાં આગળથી રોજ બેક ટુ ગોડ હેડનું પબ્લિકેશન અને બીજું ઘણું બધું ગ્રંથોનું ટ્રાન્સલેશન, શ્રીમદ ભાગવતમના પ્રથમ 2 સ્કંદ, રોજ જે મેગેઝિન છપાવવાનું પોતે ઉભા રહે. ઇનફેક્ટ પ્રભુપાદ એક વાત તો એવું કહેતા હતા એમના એમાં છે લીલામૃતમાં કે પ્રભુપાદ જે છે એક વખત એમના એક ડોનર હતા. એ ડોનર એમને દર મહિને કંઈક $1.50 આપતા હતા. એટલે અત્યારે આપણને $1.50 એટલે કઈ ના લાગે, પણ એ વખતે ઇટ વોઝ અ વેરી સિગ્નિફિકન્ટ અમાઉન્ટ એમ. તો એક વખત એ લેવા ગયા તો ઘરની બહાર ટકોરા માર્યા અને પેલા સજ્જન જે છે એમને બારણું ખોલ્યું નહીં. ત્રીજી વાર ટકોરા માર્યા એટલે કે હું જરા બીજી છું, થોડી વાર પછી ખોલીશ એવું કીધું. પ્રભુપાદ ત્યાં આગળ ઉભા રહે છે બારણા આગળ, બેસવાની પણ જગ્યા નથી ત્યાં આગળ. ઓકે, પ્રભુપાદ ઉભા રહે છે ઓલમોસ્ટ એવું કહે છે કે મેબી 5 to 6 hours, રાઈટ? અને પછી પેલો ખોલે છે વ્યક્તિ અને એમને આપે છે. એટ ધેટ ટાઈમ યુઝ ટુ પ્રિન્ટ એવરી ડે, બરાબર? પ્રિન્ટ કરાવી અને પછી ત્યાંથી પાછા દિલ્હી લઈ જાય, દિલ્હીમાં ડિસ્ટ્રીબ્યુટ કરવાનો પ્રયત્ન કરે. સો ચિંચવાડા આઈ થિંક. સો ઇટ વોઝ સો મચ સ્ટ્રગલ. કોઈએ કીધું કે આટલું બધું ઉભા રહેવાની શું જરૂર છે કે નહીં, કે એનું પણ ભલું થાય છે. અને એનીવે ધીસ ઇઝ માય ગુરુ મહારાજ ઓર્ડર ટુ સ્પ્રેડ કૃષ્ણ કોન્શિયસનેસ ઇન ઇંગ્લિશ રીડિંગ કમ્યુનિટી અને પાશ્ચાત્ય જગતમાં એનો પ્રસાર થાય. એટલે 70 વર્ષ સુધી કોઈ સફળતા નહીં. આટલી બધી મહેનત હતી એવું નથી, મહેનત નથી. પોતે લખાણ કરવાનું, પોતે પ્રૂફ રીડિંગ કરવાનું, પોતે ટાઈપ કરાવવાનું, પોતે ડિસ્ટ્રીબ્યુટ પણ પોતે જ કરવાનું. યુ કેન ઇમેજિન, હે ને? અને ફંડ પણ પોતે જ લાવવાનું આ બધું કરવા માટે. તો કેટલી બધી સ્ટ્રગલ હતી, પણ કઈ પ્રચાર થયો નહીં. અને એમને પૂછ્યું કે તમે અમેરિકા ગયા અને 2 વર્ષની અંદર તમે આટલો બધો પ્રચાર કર્યો અને થોડાક જ વર્ષોમાં તો આખા વિશ્વમાં 108 ટેમ્પલ્સ ને બધું સેન્ટર્સ ને બધું ઉત્પન્ન કરી દીધું. 10,000 શિષ્યો, રાઈટ? અમેરિકાના એ બી બધા એમની સાથે ભ્રમણ કરવા માટે અને વિશ્વના ખૂણે ખૂણે જવા માટે ખાલી એમના બોલ પર તૈયાર. મળ્યા પણ જીવનમાં એક જ વાર હોય, એવું નથી કે એમની સાથે જ રહેતા હોય. જસ્ટ બાય his words, people were ready to go to Pakistan, people were ready to go to Afghanistan, people were ready to go to Africa, આફ્રિકન કન્ટ્રીઝ કે જ્યાં આગળ પાણી પણ નહોતું. આમ એટલી એવી જગ્યાએ માત્ર એકવાર કીધું ને લોકો જીવન ફના કરવા માટે, એમ કહેવાય ને પેલું પતંગિયું કેવું જ્યોતમાં ફના થઈ જાય, એમ ફના કરવા માટે તૈયાર થઈ ગયા. તો કે આટલું બધું કેવી રીતે
સફળતા તમને ત્યાં મળી ને અહીંયા ના મળી. આપણે આ વાત પહેલા થયેલી છે, તો એમને કીધું હતું કે ચોક્કસ અમેરિકામાં અને વિદેશની ધરતી ઉપર જે લોકો છે એ પાપ કરે છે. 4 પ્રકારના જે નિષેધ જે છે, 4 પ્રકારના નિષેધમાં જોડાયેલા છે. માંસાહાર, વ્યભિચાર, જુગાર રમવું અને લાસ્ટ વન ઇઝ અનૈતિક સંબંધ, રાઈટ? તો યસ, દે આર ડુઈંગ સમ સિન્સ, પાપ કરે છે, પણ અપરાધ નથી કરતા. જ્યારે ભારતમાં જે છે, ભારતમાં શું છે, પાપ કદાચ ઓછું છે પણ અપરાધ ખૂબ છે. તો એ અપરાધ શું છે એનું વર્ણન અહીંયા આગળ આ શ્લોકમાં આવે છે. યુ હેવ ટુ સી વિથ ધેટ આઈ કે શું અપરાધ છે. બહુ જ મહત્વનો આ મુદ્દો છે, અને એ એંગલથી જોવાથી આપણને આમાં ઘણો ફાયદો થશે. અને આપણે જે છીએ એ આપણે આપણી જાતને અપગ્રેડ કરી શકીશું. જેવી રીતે બધા મોબાઈલના પ્લાન્સ અપગ્રેડ થતા હોય અથવા તો સોફ્ટવેર અપગ્રેડ થતા હોય, રાઈટ? એવી રીતે સ્પિરિચ્યુઅલ લાઈફમાં પણ અપગ્રેડેશન થવું જરૂરી છે, અને ઘણા બધા અપગ્રેડ છે. ક્રમે ભગવાનની કૃપાથી જો આપણે લાગેલા રહીએ તો ભગવાન પ્રકાશ પાડે કે હવે અહીંથી અહીંયા અપગ્રેડ કરવાની જરૂર છે. શ્રીમદ ભાગવતમનું અધ્યયન કરતા પહેલા સ્કંદના 11મા અધ્યાયના 37મા શ્લોકમાં આપણને અહીંયા એક અલગ પ્રકારના અપગ્રેડની વાત છે કે સામાન્ય ભૌતિકતાવાદી બદ્ધ જીવ જે છે એ હંમેશા એવું વિચારે છે, અને એવું નહીં વિચારવાનું કે આ બીજા કોઈની વાત છે. એવું ના વિચારતા કે આ ભક્તોની વાત છે, ખાલી આ લોકો જે લોકો સ્પિરિચ્યુઆલિટીમાં માનતા નથી એમની વાત છે. નો, ઇટ ઇઝ વેરી મચ એપ્લિકેબલ ટુ ઈચ વન ઓફ અસ. મારા માટે પણ અને આપ સૌના માટે પણ બહુ જ મહત્વનું છે. કેમ? કારણ કે આપણે ભૂલી જઈએ છીએ, મોટે ભાગે એવું માનીએ છીએ ભગવાન આપણા માના જ એક છે, અને આપણા અજ્ઞાનના કારણે આપણે એવું વિચારીએ છીએ કે જેવી રીતે વિવિધ પદાર્થોનો આપણા ઉપર પ્રભાવ પડે છે. કયા પદાર્થની વાત છે? જે ગઈકાલના શ્લોકમાં થઈ હતી. ગઈકાલના શ્લોકમાં શું વાત થઈ હતી? કે ભગવાનની જે રાણીઓ છે, સાક્ષાત ભાગ્યલક્ષ્મીઓ છે, કેટલી સુંદર હતી, અને એમનો જેને કહેવાય કે એમનો વલ્ગુહાસ, સ્મિત, અને એમના જે નયનો દ્વારા એ જે રીતે ભગવાનને જેને કહેવાય કે સ્મિતિક્ષ્ણા સ્મૃત સાથે જોઈ રહી હતી, એ ના બધા જ પ્રયત્નો છતાં ભગવાન જે છે એ બિલકુલ એનાથી ચલિત થતા નથી. ભગવાન માત્ર એમની પ્રેમ ભરી સેવાને કારણે એમને પત્ની તરીકે સ્વીકારે છે, રાઈટ? આપણે ઘણી બધી વાત થઈ ગઈ, અને એની ભક્તોની કૃપા વગર આપણે આગળ ના વધી શકીએ. અને વૈષ્ણવાનામ યથા શંભો આપણે વાત થઈ હતી, અને શિવજી જે છે સૌથી મહાન ભક્ત છે. એમની કૃપાથી ઘણા બધા ભક્તો કૃષ્ણજીની ભક્તિમાં લાગે છે, અને એમની કૃપાથી આગળ પણ વધે છે અને ટકી પણ શકે છે, રાઈટ? બટ ઇમ્પોર્ટન્ટ આમાં આપણે એ પણ વાત થઈ હતી કે હી ઓલ્સો હેડ યુ કેન સે ભ્રમિત પણ થયા હતા જ્યારે ભગવાન પોતે જે મોહિનીનું સ્વરૂપ લે છે ત્યારે, રાઈટ? બટ ભગવાન જે છે એ ક્યારે જે છે કે પતિત થતા નથી કે બંધાતા નથી. એટલે આપણે કોઈ પણ ભૌતિક જગતનું સૌંદર્ય, ભૌતિક જગતના ઇન્દ્રિયના વિષયો જેમ આપણને પ્રભાવિત કરી શકે છે, તેવી રીતે ભગવાનને ક્યારેય પ્રભાવિત કરી શકતા નથી. આપણે આ ભૂલી જઈએ છીએ. આપણે વારે યાદ રાખવાનું છે. ભગવાન એમાં આસક્ત હોય એવા દેખાય છે, પણ એ આસક્ત હોતા નથી, અનાસક્ત હોય છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. વારે મનન કરવું જોઈએ, જેનાથી ભગવાનની દિવ્યતાનો આપણને ખ્યાલ આવે. અને આપણે ઘણીવાર મોટે ભાગે એવા લોકોની વચ્ચે રહેતા હોઈએ છીએ કે જે લોકો પણ આ રીતે શાસ્ત્ર અધ્યયન, જે રીતે આપણને ખરેખર ખૂબ કૃપા હોય છે, એ લોકો જ આ રીતે શુદ્ધ ભક્તના ભાવાર્થ વાંચવા માટે, સાંભળવા માટે, વિચાર કરવા માટે શક્ય બને છે. ખૂબ ભાગ્યશાળી. નહીં તો આ ક્લેરિટી આવે જ નહીં. મોટે ભાગે લોકો શ્રી કૃષ્ણને
સામાન્ય આસક્ત મનુષ્ય માને છે. પોતાના જેવા કે 16,108 રાણી કરી ભોગ ભોગવવા માટે આવું માને છે. પણ નહીં, એ વાત ખોટી છે. બીજા ઘણા બધા પ્રસંગો ભગવાનના જીવનના એવા છે જે સામાન્ય મનુષ્યને જયારે એ સ્વાભાવિક રીતે વિચારે તો એને મિસગાઈડ કરે છે, અને એ અપરાધ કહેવાય છે. ભગવાનને સામાન્ય ગણવા અથવા તો અલ્ટિમેટ ટ્રુથ જે છે, પરમ સત્ય છે, એ માત્ર બ્રહ્મ છે એવું માનવું, નિર્ગુણ નિરાકાર બ્રહ્મ, એ બંને અપરાધ છે. અને એટલા જે કોઈનાથી પણ અપરાધ થતા હોય એ આધ્યાત્મિક રીતે ભક્તિમય સેવામાં આગળ વધવામાં એને પેલું કહેવાય ને કે બ્રેક લાગે છે. એને સ્પીડથી ગાડી જતી હોય, ખૂબ બધું આપણે સમજો કે જપ કરતા હોઈએ, આપણે બીજી ઘણી બધી સેવાઓ કરતા હોઈએ, પણ એકદમ સ્પીડમાં આપણી ગાડી જતી હોય, સમજો 100 કિલોમીટરની સ્પીડથી, પણ બ્રેક વાગે તો સ્લો પડી જાય ને. એવી રીતે અપરાધ થવાથી શું થાય છે? સ્લો થઈ જાય છે. આપણી સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ જે છે સ્લો થઈ જાય છે. શ્રી કૃષ્ણજીને આપણે જયારે સામાન્ય મનુષ્ય માનીએ તો શું થાય? આપણી આધ્યાત્મિક યાત્રા જે છે સ્લો પડી જાય છે. મે બી સમટાઈમ્સ એવું લાગે કે સ્ટેન્ડ સ્ટીલ થઈ ગઈ છે. કેમ? ભગવાનને સામાન્ય સમજ્યા, અથવા આપણે સમજીએ છે પણ બીજો કોઈ એવું કઈ બોલે છે તો પણ આપણે પરિસ્થિતિમાં યોગ્ય રીતે એને જેને કહેવાય કે એ કરવું જોઈએ, એક્સપ્લેન કરવું જોઈએ. ઇફ વી ડોન્ટ ડુ ધેટ, then our spiritual progress gets slower. હે ને? અને ઘણા બધા એવા પ્રસંગો છે. દાખલા તરીકે તમે બધા ભક્તિ વૃક્ષામાં છો મોટા ભાગના, રાઈટ? બહુ જ અદ્ભુત પ્રભાવશાળી આ ભક્તિ વૃક્ષાનું જેને કહેવાય ને કે કમ્પ્લીટ પ્રોગ્રામિંગ છે. પરમ પૂજ્ય જય પતાકા સ્વામી ગુરુ મહારાજે કરેલું છે. એમાં તમે કૃષ્ણા બુક વાંચો છો, રાઈટ? કૃષ્ણા બુકમાં આવે છે કે ભગવાન જે છે એ એમના રાણી જે છે, 8 મુખ્ય રાણીઓમાંના એક સત્યભામાજી ને ખૂબ પ્રેમ કરે છે, અને સત્યભામાજીને સ્વર્ગનું પારિજાત જે છે ખૂબ ગમી જાય છે. તો ભગવાન જે છે સ્વર્ગમાંથી પારિજાત લઈ આવે છે, પોતાની જે રાણી જે છે, પત્ની જે છે, એને ખુશ કરવા માટે, ખુશ રાખવા માટે. તો આજે આમ જોવા જાવ તો ઇન્દ્ર જે હોય છે એ ફરીથી ભ્રમિત થઈ જાય છે. એક વખત તો જયારે પેલો વરસાદ વરસાવ્યો હોય છે ત્યારે ફરીથી પાછા એમને ચડાવે છે કે ઓહો, આ તો સ્વર્ગનું વૃક્ષ કેવી રીતે ધરતી પર લઈ જઈ શકે, તમે એની પર ચડાઈ કરો. તો ઇનફેક્ટ એની પહેલા પણ ભગવાન જે છે એ પેલા અસુરને વધ કરીને, ભૌમાસુરને, આઈ થિંક એમની માતાને પેલા જે આભૂષણો હોય છે પાછા લઈ આવે છે, પણ છતાંય અને પછી યુદ્ધ થાય છે અને વોટ્સએવર ભગવાન હરાવે છે. પણ કોઈને એવું લાગે કે ભગવાન આ બધું કોના માટે કરે છે? તો પોતાની પત્નીને ખુશ રાખવા માટે. ભગવાન એમનામાં આસક્ત છે એવું લાગે છે. પણ જે કોઈ પણ આવું માને છે કે ભગવાન પોતાની પત્નીઓમાં અથવા તો ભગવાન સંસારી તરીકે આસક્ત છે, એ સાચી રીતે તત્વજ્ઞ નથી. તત્વજ્ઞ એટલે કે એનો જાણકાર. ભગવદ્ ગીતામાં અબુદ્ધ શબ્દ આવે છે. અબુદ્ધ અને અલ્પ બુદ્ધયા બંને શબ્દ આવે છે. એ જ અબુદ્ધ શબ્દ છે અહીંયા આગળ પ્રયોગ કરેલો છે. ભગવાન જે છે એ એમને વિષય સંગી માનવા એ એક બહુ જ મહાન અપરાધ છે. અને ઇટ ઇઝ એવું કહી શકાય ને કે ભગવાન જે છે એ ગૃહસ્થ તરીકે કાર્ય કરે છે. તો ગૃહસ્થ તરીકેના જે કર્તવ્ય છે કે પોતાના જે પત્ની છે, જે એમના મોટામાં મોટા સેવિકાઓ છે, એમને ખુશ રાખવા માટે, એમની નાનકડી ઈચ્છાઓ પૂરી કરવા માટે ભગવાન બધા પ્રયત્ન કરે છે. આપણા માટે નાનકડું ના કહેવાય. સમજો કે સ્વર્ગમાં જવું ને ત્યાં આગળથી કંઈક લઈ આવવું, પણ ભગવાન જે છે એ બધું કાર્ય આસાનીથી કરે છે. એકદમ એમના માટે જેને કહેવાય દરેક વસ્તુ શક્ય છે. એવરીથિંગ ઇઝ પોસિબલ ફોર કૃષ્ણ. પણ જે સદ અસદનો વિવેક વગરનો શૂન્ય વ્યક્તિ હોય, જેવી રીતે કે ભાઈ એક પારસમણી હોય અથવા તો બહુ મોટો ડાયમંડ હોય, એને સામાન્ય કાચ માની લે, કાચનો પથ્થર માની લે, એવી રીતે ભગવાનના જે પ્રેમનો જે વિષય છે એને સામાન્ય ઇન્દ્રિયગમ્ય માનવો એ એટલું જ અજ્ઞાનનું કાર્ય છે. પ્રભુપાદ કહે છે, આખા પ્રભુપાદનું તાત્પર્ય તમે જુઓ, ભાવાર્થ એની શરૂઆત જ થાય છે કે અબુદ્ધ શબ્દ મહત્વપૂર્ણ છે.
અબુધ શબ્દ સૌથી મહત્વપૂર્ણ છે. એટલે વી શુડ ઓલ હરે કૃષ્ણ. So Hare Krishna, please keep it mute. We should all try to avoid becoming અબુદ્ધ. આપણે અબુદ્ધ ન બનવાનો પ્રયત્ન કરવો જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે સાક્ષાત અહીંયા આગળ હાજર હતા, બધાની સમક્ષ વિદ્યમાન હતા, ત્યારે એ જ રૂપે વિદ્યમાન હતા જે રૂપે પોતાના ગોલોક વૃંદાવન ધામમાં હોય છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ભગવાન પોતાના મૂળ સ્વરૂપે અહીંયા આગળ પધાર્યા છે. એવું નથી, ઘણા બધા લોકો છે કે કહે છે કે ભાઈ અવતાર છે એક અને અવતારની લીલા કરીને જતા રહ્યા. ના, એ ભગવાનનું શાશ્વત સ્વરૂપ શ્રી કૃષ્ણ છે. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિત આનંદ વિગ્રહ અનાદિ આદિ ગોવિંદ સર્વ કારણ કારણ. પરમ કૃષ્ણ, ઈશ્વર પરમ કૃષ્ણ. રાઈટ. તો એ પોતાના સ્વરૂપે આવે છે. પ્રભુપાદ કહે છે પોતાની પૂર્ણ દિવ્ય શક્તિનું પ્રદર્શન કરે છે. શ્રીમદ ભાગવતમના પ્રથમ સ્કંદની ચર્ચા આપણે પ્રથમ સ્કંદના પ્રથમ શ્લોક અધ્યાયના પ્રથમ શ્લોકની ચર્ચા આપણે પણ 3 દિવસ ચાલી હતી. પ્રભુપાદ તો કહે છે ભાગવતમનો પ્રત્યેક શ્લોક 1 મહિનો ચાલી શકે, ચર્ચા કરી શકાય. એટલે બટ એનીવે, સો ઇમ્પોર્ટન્ટ વાત છે કે ભગવાન જયારે આવે છે ત્યારે પોતાની શાશ્વતતા, જ્ઞાન અને આનંદ, એટલે સત, ચિત્ત અને આનંદ એનાથી ભરપૂર હોય છે. આપણે બધા મૂર્ખ ભૌતિકતાવાદી જે છીએ એ આપણે એમને જ્ઞાન અને આનંદથી પરિપૂર્ણ એમના શાશ્વત સ્વરૂપને ના જાણીએ અને એને ખોટી રીતે સમજીએ તો આપણે પણ અબુદ્ધયામાં આવી જઈએ છીએ. અને ભગવાન બધું જ કાર્ય કરતા હોવા છતાં પણ કેવા છે કે સ્વતંત્ર છે, લિપ્ત થતા નથી. પણ અહેતુકી કૃપા કરીને આપણે અહીંયા આગળ સંસારમાં અવતરિત થયા છે. આપણા બધા ઉપર કૃપા કરી છે કે આપણે જયારે એમના દિવ્ય આલાપ જે છે, વિનિમય જે છે એમની પત્નીઓ સાથેના, એ જયારે આપણે જાણીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ અને શુદ્ધ ભક્ત જેવા શ્રીલા પ્રભુપાદના ભાવાર્થમાં આપણે એને ઇન્ટરપ્રેટ કરીએ તો આપણે સમજી શકીએ કે ભગવાન પ્રકૃતિના ગુણોને આધીન નથી, પોતાના મૂળ રૂપમાં એ પ્રકટ હોય છે. પ્રભુપાદ જે છે એ અહીંયા આગળ દાખલો પણ આપે છે. દાખલા તરીકે ચોમાસામાં બહુ વરસાદ પડ્યો અને ઘરની બાજુમાં સમજો કે ખાડા જેવું હોય ને ત્યાં પાણી ભરાઈ ગયું, કાદવ એકદમ જેને કહેવાય કે વાસ મારતી હોય એટલી ગંદકી થઈ હોય, પણ સૂર્ય આવે, સૂર્ય એના તાપથી એને આખું ક્લીન કરી નાખે. તમને ખ્યાલ હોય તો ઘણીવાર આપણે જે સુએજ પ્લાન્ટ હોય છે એમાં પણ પાણીને સૂર્યના પ્રકાશમાં રહેવા દેવામાં આવે છે તો એની ઘણી બધી ગંદકી એમ જ નાશ થઈ જાય. પણ આ બધી ગંદકી નાશ થવા છતાં સૂર્યને પોતાને કઈ ગંદકી લાગે છે? નથી લાગતું ને. કેટલો અદ્ભુત દાખલો પ્રભુપાદ આપણને આપે છે. એવી રીતે ભગવાન ભલે અહીંયા આગળ આવે પણ અને 16,108 રાણી સાથે વિવાહ બંધનમાં બંધાય, પણ ભગવાનને આપણા જેવા માનવા જોઈએ નહીં. નહીં તો એ નિરર્થક અને અપ્રમાણિક કહેવાશે. વેરી નાઇસ. વી લેન્ડ ઇટ ટુડે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ દંડવત પ્રણામ. યસ અમરીશ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. નીતુરાજુ માતાજીએ કરેલી છે પાસમા સેવા. તો નીતુરાજુ માતાજીને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં શુદ્ધ ભક્તિમય પ્રેમ સેવા મળે તેના માટે આપણે બધા સાથે એક વખત હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી.